વેલકમ ટુ હાર્મની આઈએસ યુટ્યુબ ચેનલ. તો આજે આપણે 13th, 14th, 15th એન્ડ 16th ઓફ જાન્યુઆરીના ન્યૂઝપેપરનું એનાલિસિસ આપણે જોઈશું. અમદાવાદ એડિશનની ન્યૂઝપેપરને આપણે એનાલિસિસ કરી રહ્યા છે. તો સ્ટાર્ટિંગ ફ્રોમ 13th ઓફ જાન્યુઆરી શું ઇમ્પોર્ટન્ટ છે આપણે જોઈશું ફોર જીએસ, લેંગ્વેજ એન્ડ એસે પેપર એઝ વેલ. તો રિસેન્ટલી ગ્લોબલ સાઉથની એક ઓનલાઈન સમિટ થઈ હતી. ત્યાં પ્રાઇમ મિનિસ્ટરે આપણે સ્પીચ આપી હતી. ત્યાં બહુ ખાસા એવા પોઈન્ટ્સ આપણને કીવર્ડ્સ ખાસ કરીને મળી રહે છે, જેમ કે underlining that world is in state of crisis, Prime Minister Narendra Modi told leader of developing countries Thursday that your voice is India's voice and your priorities are India's priorities. Your voice is India's voice and your priorities are India's priorities. આવી રીતે આખી જ સ્પીચ છે ગ્લોબલ સાઉથ સમિટ જે વર્ચ્યુઅલ ફોરમમાં થઈ હતી. આખી સ્પીચ પીઆઈબીના આપણે એકવાર પ્રેસમાં આવી જશે એટલે આપણે એને જોઈશું. બીજી ન્યૂઝ છે कि CBI searches ex-finance secretary premises, books him for graft. See, civil service neutrality કે civil service prevention of corruption act કે civil service ના rules conducts આ આપણે સિલેબસમાં ઓફિશિયલી છે જ તેમ. તો રિસેન્ટલી ક્યાં સિવિલ સર્વન્ટ્સ ન્યૂઝમાં રહેતા, વેધર અત્યારે તો નેગેટિવ આપણે એક જોઈએ છીએ કે ક્યાં ઓફિસર્સ ઓલ ઇન્ડિયા સર્વિસના નેગેટિવ ન્યૂઝમાં હતા રિસેન્ટલી. તો એક છે માયારામ આઈએસ ઓફિસર રહી ગયા છે, તો એમની એક્સ ફાઇનાન્સ સેક્રેટરી છે. તો એક ફર્સ્ટ છે જેમની ઉપર અત્યારે સીબીઆઈ ઇન્ક્વાયરી ચાલી રહી છે. નેક્સ્ટ, એક વર્ષ પહેલા દિલ્હીના સ્ટેડિયમમાં બે આઈએસ ઓફિસર્સ, બે આઈએસ કપલ હતા જે પોતાના ડોગને લઈને ત્યાં વોક માટે નીકળ્યા હતા. એનું નામ સંજીવ ખીરવાર અને રિંકુ દુગા. બીજા આઈપીએસ ઓફિસર જે ન્યૂઝમાં છે અમિત લોધા સર છે, જેમની ઉપર પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગ એક્ટનો કેસ ચાલી રહ્યો છે. ખાકી વેબ સિરીઝનો ઇસ્યુ છે એના માટે થઈને. જે નેક્સ્ટ ઓફિસર છે અભિષેક સિંહ ઓફિસર, આઈએસ ઓફિસર છે, જે બધા તમે જાણતા હશો. ગુજરાત ઇલેક્શનના ઓબ્ઝર્વર તરીકે એમની નિયુક્તિ થઈ હતી, બટ જસ્ટ ઇન્સ્ટાગ્રામને એમને પોસ્ટ એમને મૂકવાથી ઇન્સ્ટન્ટલી એમને ટ્રાન્સફર કરી દીધું હતું. ઓકે, નેક્સ્ટ ન્યૂઝ છે કે જેટલું હાઇલાઇટ નથી થયેલું એ ન્યૂઝ એટલું એક્ઝામ વર્થી નથી. આપણે જીપીએસસીની એક્ઝામમાં શું ઇમ્પોર્ટન્ટ છે આપણે એ જોઈ રહ્યા છીએ. 13th ઓફ જાન્યુઆરીમાં એડિટોરિયલ એક પણ કામનું નથી. એક એડિટોરિયલ છે જેમાં જસ્ટ હાઇલાઇટ કર્યું છે રિફોર્મ નોટ રિવેન્જ. તો આ એડિટોરિયલ થીમ કે કીવર્ડ્સ એ છે કે ફંડામેન્ટલ રાઇટ્સની વાત કરી છે, ખાસ કરી રાઇટ્સ ઓફ પ્રિઝનર્સ. રાઇટ્સ ઓફ પ્રિઝનરની વાત બહુ આર્ટિકલ્સમાં આવતી હોય છે, એટલી ખાસ નથી, બટ અમુક વસ્તુ ધ્યાન રાખવા જેવી વાત છે કે I hear these days that we will have to make new prisons because prisoners are overcrowded. If we are moving towards progress as a society, then why do we need new jails? આ વિચારવા જેવી વાત છે. જો આપણે ખરેખર પ્રોગ્રેસ કરી રહ્યા છીએ તો આપણે નવી જેલ શા માટે બનાવી રહ્યા છીએ? તો પ્રિઝનર્સની રાઇટની વાત કરી છે. બીજા એડિટોરિયલ્સ ખાસ એક પણ એવા કામના નથી. નેક્સ્ટ ન્યૂઝ પણ એટલી કામની નથી. બીજી છે ન્યૂઝ છે એ WHO ઇસ્યુઝ અલર્ટ ઓવર 2 સિરપ્સ બાય ફર્મ ધેટ વોઝ લિંક ટુ ઉઝબેક કિડ્સ ડેથ. તો આ ન્યૂઝ આપણે ક્યાં યુઝ કરી શકીએ છીએ? ઇન્ડિયામાં રેગ્યુલેટરી હર્ડલ્સમાં આપણે આ ન્યૂઝને યુઝ કરી શકીએ છીએ, કોટ કરી શકીએ છીએ. અથવા તો ઇન્ડિયામાં અત્યારે ફાર્માસ્યુટિકલની બહુ જ મોટી કહેવાય ને કે ઇમ્પોર્ટન્સ વધી રહી છે એક્સપોર્ટિંગ નેશન તરીકે એમ. તો એ એક્સપોર્ટિંગ નેશન ફાર્માસ્યુટિકલમાં જો આવા ઇન્સિડન્ટ્સ થાય તો એ બહુ મોટું ડેન્ટ કહેવાય. તો આપણે એને સુધારવું જોઈએ અને આપણે રેગ્યુલેટરી સ્ટેન્ડર્ડ્સ જે છે એને ઇમ્પ્રૂવ કરવા જોઈએ. જસ્ટ એક હેડલાઇન્સ ઇમ્પોર્ટન્ટ છે, બાકી અંદર એટલું કંઈ ખાસ નથી. નેક્સ્ટ ન્યૂઝ છે આ ફેક ન્યૂઝ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, અને યુટ્યુબ કે ઓનલાઈન સોશિયલ મીડિયાને રેગ્યુલેટિંગ માટે કોઈ એવું આપણી પાસે બોડી નથી. તો ખાસ આઈએનબી મિનિસ્ટ્રી છે જે અલગ અલગ ગાઈડલાઇન્સ બહાર પાડતો હોય છે. પોતે જ કહેવાય ને કે યુટ્યુબ કે એવી રીતના સોશિયલ મીડિયાના ક્રેકડાઉન કે સુપ્રીમ કોર્ટમાં પિટિશન ફાઇલ કરતું હોય, ટેલિગ્રામ હોય કે ઇન્સ્ટાગ્રામ હોય કે યુટ્યુબ હોય. બહુ બધા ટેલિગ્રામના કેસીસ પણ ચાલી રહ્યા છે. તો એમાંના આપણને આ નામ યાદ હોવા જોઈએ. કોણ છે જે પીઆઈબી ફેક્ટ ચેકરે રિલીઝ કર્યું છે, પીઆઈબી ફેક્ટ ચેકરે કીધું છે કોણ છે. તો સચેસ નેશન ટીવી છે જેમાં 5.57 લેખ હતા, સંવાદ ટીવી છે, સરોવર ભારત છે, નેશન 24 છે, પછી સ્વર્ણિમ ભારત છે, પછી સંવાદ સમાચાર છે. આ બધા ન્યૂઝ, આ બધી યુટ્યુબ ચેનલો છે જેના ઉપર ફેક ન્યૂઝનું એક કાઇન્ડ ઓફ એલિગેશન લાગ્યું હતું. આ યાદ હોવું જોઈએ અને આ ન્યૂઝ ઇમ્પોર્ટન્ટ છે કેમ કે અત્યારે ફેક ન્યૂઝનું ચલણ બહુ વધતું જાય છે. નેક્સ્ટ ન્યૂઝ છે કે ઓલ ઇન્ડિયા પ્રિસાઇડિંગ ઓફિસર્સની સમિટ થઈ હતી. તો ક્યાં થઈ હતી? તો જયપુરમાં થઈ હતી. આ પહેલું ન્યૂઝ.
આમાંથી જ એક ન્યૂઝ છે કે પ્રિલિમમાં ફોર એક્ઝામ્પલ ક્વેશ્ચન્સ પૂછાય કે ઓલ ઇન્ડિયા પ્રિસાઇડિંગ ઓફિસરની સમિટ ત્યાં થઈ હતી, તો જયપુરમાં થઈ હતી. અને બીજું જે આમાંથી ન્યૂઝમાંથી આપણે એક્સટ્રેક્ટ કરી શકીએ છીએ કે જ્યારે ફેડરલિઝમની વાત આવે કે ફેડરલિઝમમાં આપણે કઈ રીતે ઇસ્યુ રિઝોલ્વ કરી શકીએ છીએ, જેમ કે નીતિ આયોગ છે, ઇન્ટરસ્ટેટ કાઉન્સિલ છે અથવા ઝોનલ કાઉન્સિલ છે, એવી રીતે ઓલ ઇન્ડિયા પ્રિસાઇડિંગ ઓફિસર્સની પણ મીટ થતી હોય છે જે આપણે ફેડરલિઝમના કોઈ પણ ટોપિકમાં કોટ કરી શકીએ છીએ. તો આ મીટનું આઉટકમ શું હતું? આ 83rd ઓલ ઇન્ડિયા પ્રિસાઇડિંગ ઓફિસર્સની કોન્ફરન્સ હતી that reaffirms its complete faith in the primacy of the people of India in law making through the legislative bodies of the nations, and while reposing confidence in the principle of separation of powers, exhorts all organs of state to respect the constitutional boundaries enshrined in the Constitution of India. એટલા માટે ઇંગ્લિશમાં આખું જે કહેવાય ને કે આઉટકમ કીધું છે, જેમ કે અમુક કીવર્ડ્સ કામના છે, જેમ કે શું? રિસ્પેક્ટ ધ કોન્સ્ટિટ્યુશનલ બાઉન્ડરીઝ એન્શ્રાઇન્ડ ઇન ધ કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા. અત્યારે સેપરેશન ઓફ પાવરની ખાસ કરીને ડિબેટ ચાલી રહી છે, જ્યારે આપણા ઓનરેબલ વાઇસ પ્રેસિડેન્ટ સેપરેશન ઓફ પાવર કે પછી એનજીએસીના કે પછી કેશવાનંદ ભારતી ઉપર જે કેસના એલિગેશન અત્યારે કીધું છે, તો એના કોન્ટેક્સ્ટથી આ ન્યૂઝ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. નેક્સ્ટ ન્યૂઝ છે કે એક્સપ્લેન પેજમાં. તો એક્સપ્લેન પેજમાં બેઝિક સ્ટ્રક્ચર ઓફ કોન્સ્ટિટ્યુશનની એક વાત છે જે આપણે ગયા ટોપિકમાં આપણે આની પહેલાના ટોપિકમાં જોયું. તો આ ન્યૂઝ આપણે મેઇન્સના ક્વેશ્ચનના પર્સપેક્ટિવ ઇમ્પોર્ટન્ટ છે. સેકન્ડ થિંગ કે એસએના ઇન્ડિપેન્ડન્સ ઓફ જ્યુડિશરી આપણે બીજા દિવસના નેક્સ્ટ ઇન શોર્ટ 14th કે 15th ઓફ જાન્યુઆરીના ન્યૂઝપેપરમાં આપણે જોશું કે કઈ રીતના ઇન્ડિપેન્ડન્સ ઓફ જ્યુડિશરી અત્યારે બહુ જ ન્યૂઝમાં રહ્યું છે. તો આમાંથી પ્રિલિમમાંથી શું ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન એક નીકળી શકે છે કે ધ ઓરિજિન ઓફ બેઝિક સ્ટ્રક્ચર ડોક્ટ્રીન આર ફાઉન્ડ ઇન ધ પોસ્ટ વોર જર્મન કોન્સ્ટિટ્યુશન લો. એટલે એક આપણને ફેક્ટ ખબર પડી કે ફોર એક્ઝામ્પલ પ્રિલિમમાં ક્યાંય ક્વેશ્ચન પૂછાય કે બેઝિક સ્ટ્રક્ચરની ડોક્ટ્રીન કયા કન્ટ્રીમાંથી ઓરિજિનેટ થઈ હતી, તો દેટ વોઝ જર્મની. ઓકે, હવે બીજી વસ્તુ કે એસેમાં જો આપણે ક્યારે ઇન્ડિપેન્ડન્સ ઓફ જ્યુડિશરી યા તો પછી જ્યારે એવું કંઈ લખતા હોય તો કેવું થાય કે નોર્મલ એક સુપ્રીમ કોર્ટના જજમેન્ટ કેવી રીતના લખતા હોય છે. બટ એક વસ્તુ હંમેશા ધ્યાન રાખવું કે એસેમાં કોઈ એમિનેન્ટ પર્સનાલિટીઝને પણ નોટ કરવા એટલા જરૂરી છે. જેમ કે સિનિયર એડવોકેટ રાજુ રામચંદ્ર આમને શું કીધું, તો હેઝ આર્ગ્યુડ ધેટ ધ પાવર ઓફ અનઇલેક્ટેડ જજીસ ટુ સ્ટ્રાઇક ડાઉન અમેન્ડમેન્ટ્સ ઓફ ધ કોન્સ્ટિટ્યુશન ઓન the basis of this doctrine is anti-democratic and counter-majoritarian. એવી રીતે બીજા કોણ એમિનેન્ટ પર્સનાલિટીઝ છે, જેમ કે ડોક્ટર સુધીર કૃષ્ણ સ્વામી, ધ વાઇસ ચાન્સેલર ઓફ નેશનલ લો સ્કૂલ ઓફ ઇન્ડિયન યુનિવર્સિટીઝ, એમની બુકમાં કીધું છે કે ડેમોક્રેસી એન્ડ કોન્સ્ટિટ્યુશનલિઝમ ઇન ઇન્ડિયા નોટ્સ ધેટ ઇવન સમ સ્કેપ્ટિક્સ ઓફ ધ ડોક્ટ્રિન હેવ ટર્ન્ડ અરાઉન્ડ ઓવર ધ યર્સ. એટલે આ એસેના પોઈન્ટ ઓફ વ્યૂ અને પ્લસ કહેવાય ને કે મેઇન્સના ઓલાથી બહુ જ ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ છે. આમાં એવું કન્ટેક્સ્ટ કંઈ એવું છે નહીં કે આપણે એક્સટ્રેક્ટ કરી શકીએ છીએ. ઓલમોસ્ટ લક્ષ્મીકાંતમાં જે પણ આપેલું છે ઓવરઓલ બધી વસ્તુ રિપીટ થાય છે, કઈ રીતે કેશવાનંદ ભારતી કેસનું ઓરિજિનેટ થયું હતું. નેક્સ્ટ ન્યૂઝ છે ગંગા વિલાસ ટુ સેલ ટુડે, વોટ વારાણસી દિબ્રુગઢ ક્રુઇઝ ઓફર્સ ટુરિસ્ટ. આ ન્યૂઝ ટુરિઝમ પોઈન્ટ ઓફ વ્યૂ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આની પહેલા જીપીએસસી એડવર્ટિઝમેન્ટ નંબર 30માં આપણને ટુરિઝમ ઉપર ક્વેશ્ચન પૂછેલો. તો ટુરિઝમ ઉપરનો ક્વેશ્ચન શું હતો એકવાર જોઈ લઈએ. તો જીપીએસસી પૂછ્યો તો કેન ટુરિઝમ ઇન્ડસ્ટ્રી bring about revolutionary changes in India with reference to socio-economic development and the protection of environment. એટલે ટુરિઝમ ઉપર ફોર એક્ઝામ્પલ ક્વેશ્ચન આવે તો આપણે હજુ એક એડ કરી શકીએ છીએ, જેટ ઇઝ રિવરન્ટ ટુરિઝમ. ટુરિઝમના બહુ બધા ટાઈપ હોય છે, જેમાંનું એક છે રિવરન્ટ ટુરિઝમની આજે આપણે વાત કરી રહ્યા છે. તો અત્યારે આ ન્યૂઝમાં કેમ છે, તો કહેવાય ને કે ગંગા વિલાસ એક ક્રુઝ છે, મોટી શિપ આવે, એક લક્ઝરી આપણે કે હોટેલ આવે એવી રીતના કહેવાય ને કે રિવરન્ટ ક્રુઝની વાત છે. તો રિસેન્ટલી પ્રાઇમ મિનિસ્ટરે ઇનોગ્રેટ કરી છે. ક્યાંથી ક્યાં સુધી, તો વારાણસીથી દિબ્રુગઢ સુધી. આ રિવર ટુરિઝમના બહુ ઇમ્પોર્ટન્ટ ફોર્ડર પોઈન્ટ છે, જે હવે નેક્સ્ટ ટુરિઝમના ટોપિક જીએસ કે પછી એસએમાં પૂછાય કે પછી લેંગ્વેજના એસએમાં પૂછાય, તો આપણી પાસે સફિશિયન્ટ ફોર્ડર પોઈન્ટ થઈ જાય. તો આ ન્યૂઝ શું કહે છે? ઇન ઇન્ડિયા 8 river cruise vessels are operational between Kolkata and Varanasi, while cruise movement also takes place on national waterways too. The government has taken several initiatives to boost the country's cruise tourism, that is including infrastructure upgrades, rationalization of port fee, removal of ousting charges, priority berthing of the cruise ships and provision of e-visa facilities. આ આપણને ટેકનિકલ પોઈન્ટ્સ ખબર હોવા જોઈએ. કેવા તો ઈ વિઝાનું આપણે કહેવાય ને કે પ્રોવિઝન કર્યું છે. બીજું પ્રાયોરિટી ઓફ બર્થિંગ ઓફ ક્રુઝ શિપ્સ, આનો મતલબ જેટલી ક્રુઝ શિપ્સ આપશે એ ઇમ્પોર્ટન્ટ સિટીમાં આપણે બર્થ કરી શકશું, ડોક કરી શકશું. નેક્સ્ટ થિંગ, જેમ કે બર્થિંગ એટલે પાર્ક કરી શકશું એમ. નેક્સ્ટ છે રિમૂવલ ઓફ આઉસ્ટિંગ ચાર્જીસ, અમુક ચાર્જીસ આપણે ઘટાડી નાખ્યા છે. રેશનલાઇઝેશન ઓફ પોર્ટ ફી,
India aims to increase cruise passenger traffic from 0.4 million at present to 4 million. ઓકે, એટલે જસ્ટ કહેવાય ને કે ખાલી 4 લાખમાંથી 40 લાખની આપણે વધારવાના છીએ. અને ધ ઇકોનોમિક પોટેન્શિયલ ઓફ ક્રૂઝ ટુરિઝમ ઇઝ એક્સપેક્ટેડ ટુ રાઇઝ ફ્રોમ $110 million to $5.5 billion ઇન કમિંગ યર્સ. એટલે જ્યારે પણ હવે ટુરિઝમની વાત આવે તો આપણે એક ટોપિક વધુ એડ કરી શકીએ, દેટ ઇઝ રિવર ટુરિઝમ. ફાઇન. નેક્સ્ટ જે ન્યૂઝમાં છે, વર્લ્ડના ન્યૂઝમાં એટલું કંઈ ઇમ્પોર્ટન્ટ નથી, ઇકોનોમીના ન્યૂઝમાં એટલું કંઈ ઇમ્પોર્ટન્ટ નથી. તો આ આપણે જોયા 13th of Januaryના ન્યૂઝ. હવે આપણે નેક્સ્ટ જોઈશું 14th of Januaryના ન્યૂઝ. તો જો 14th of January ન્યૂઝના ફર્સ્ટ પેજમાં શું છે? ફર્સ્ટ પેજના ન્યૂઝમાં છે ઈસરોએ જોશીમઠમાં જે અત્યારે ક્રેક જે આપણે જોવા મળે છે એની ઉપર રિપોર્ટ બહાર પાડ્યો છે. એ રિપોર્ટ બહુ જ કહેવાય ને કે ઇમ્પોર્ટન્ટ છે. આ 14th January ન્યૂઝ પણ ઈસરોનું જે રિપોર્ટ બહાર પાડ્યો ને એનજીટીની જે પેનલે કીધું હતું એની કન્ટિન્યુઅમમાં ન્યૂઝ 15th of January છે. એ પણ આપણે આની પછીના ડેમાં જોઈ લઈશું. તો રિપોર્ટ ખાસ કરીને શું કહે છે કે કોન્સેપ્ટ ઓફ કેરિંગ કેપેસિટી એક છે એન્વાયરમેન્ટમાં, કે કોઈ પણ એક ઇકોસિસ્ટમ હોય એની એક કેરિંગ કેપેસિટી હોય. જો એ કેરિંગ કેપેસિટીને આપણે બ્રીચ કરીએ ને તો ત્યાં ઇસ્યુ આવવાના જ છે. તો એવું જ એક એક્ઝામ્પલ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની પેનલે કીધું છે કે ઓલ 23 pilgrims visited the ચારધામ sites between April and November last year. 23 lakh. એટલે જે કેરિંગ કેપેસિટી હતી ચારધામ યાત્રાની કે ઉત્તરાખંડની એટલા એરિયાની, એ કેરિંગ કેપેસિટી આપણે બ્રીચ કરી રહ્યું છે. એના કારણે કેવું થાય છે કે પ્લેસીસ જે સબસાઇડ થઈ રહ્યું છે. તો આ હવે જો નેક્સ્ટ ટાઈમ આપણે કોઈ કેરિંગ કેપેસિટી યા તો પછી કંઈ કોટ કરવાનું થાય તો આપણે મિશ્રા કમિટીને કોટ કરી શકીએ છીએ અથવા એનજીટી પેનલને કોટ કરી શકીએ છીએ. જ્યારે પણ તમે મેન્સના આન્સર અથવા એસેના આન્સર્સ તમે લખો તો કેવું હોવું જોઈએ તમારાથી કે કોઈના ખંભા ઉપર રાખીને બંદૂક ફોડવી જોઈએ. એવું ના થવું જોઈએ કે આઈ એમ સેઇંગ ધેટ અકોર્ડિંગ ટુ મી આ વસ્તુ થવી જોઈએ કે આઈ હેડ રેડ ધીસ થિંગ, એવું નહીં. એ કોઈ સબસ્ટેન્શિયલ એવિડન્સ હોવું જોઈએ, કોઈ ફેક્ટ હોવું જોઈએ. ફેક્ટ શું હોઈ શકે છે? કોઈ બુક હોઈ શકે છે, અથવા કોઈ પેનલ હોઈ શકે છે, અથવા કોઈ કમિટી હોઈ શકે છે, સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ હોઈ શકે છે, કોઈ ઓથેન્ટિક રિપોર્ટ હોઈ શકે છે. તો હવે જો નેક્સ્ટ ટાઈમ કેરિંગ કેપેસિટી અથવા આવી રીતે કોઈ લેન્ડસ્લાઇડનું કે એવી રીતના કોઈ કેસ સ્ટડી કે પછી જીપીએસસીમાં કોઈ ક્વેશ્ચન પૂછે તો આપણી પાસે ફર્ધર પોઈન્ટ આવી ગયો છે કે એનજીટીની પેનલ આપણે કોટ કરી શકીએ છીએ, અથવા ઈસરોનું પણ આપણે રિપોર્ટ કોટ કરી શકીએ છીએ, અથવા મિશ્રા કમિટી 1976 રિપોર્ટ છે આપણે કોટ કરી શકીએ છીએ. આની પહેલાના ન્યૂઝપેપર આપણે જોયું હતું ફેક ન્યૂઝનું. તો હવે સુપ્રીમ કોર્ટે કીધું છે કે હેટ સ્પીચની ઉપર વાત કરી છે. સુપ્રીમ કોર્ટ આમાં એવું કહે છે કે હેટ સ્પીચમાં જેટલા એન્કર્સ હોય છે એમની ઉપર આપણે એક્શન, ઇટ્સ ઓલ રાઈટ, પણ શું એમને કેટલા લોકોને દૂર કર્યા છે? સુપ્રીમ કોર્ટ અવારનવાર હેટ સ્પીચના એન્કર ઉપર ટિપ્પણીઓ કરતી રહે છે. આ ન્યૂઝ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કેમ કે આની પહેલા પણ જીપીએસસીએ ફ્રીડમ મીડિયા ઉપર ક્વેશ્ચન પૂછી લીધો છે. આપણે એકવાર જોઈ લઈએ. In modern democracies, media, be it print, electronic or digital, have been shaping the agenda of the governments. Discuss it in historical and global context. જીપીએસસી ઓલરેડી મીડિયા ઉપર ક્વેશ્ચન્સ પૂછી લીધો છે. તો હવે મીડિયા ઉપર કંઈ પણ ફોર્ડર પોઈન્ટ આવે તો આપણી પાસે એક ફેક્ટ આપણી પાસે તૈયાર હોવા જોઈએ. કોઈ પણ ફેક્ટ હોઈ શકે છે, સુપ્રીમ કોર્ટના જજમેન્ટ હોઈ શકે છે, રિસેન્ટલી ટીવીના એન્કર શું છે, કે આપણે ફેક ન્યૂઝ જે ફેલાવે છે મીડિયા, સોશિયલ મીડિયા એ પણ મીડિયા છે. આની પહેલાના ન્યૂઝમાં આપણે જોયું હતું કઈ રીતે મિનિસ્ટ્રી ઓફ આઈએનબી છે એને યુટ્યુબની ચેનલ્સ ઉપર ક્રેકડાઉન કર્યું હતું. બરોબર છે. નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ છે કે હિમાચલ ક્લિયર શિફ્ટ ટુ ઓલ્ડ પેન્શન સ્કીમ્સ, સીએમ સેઝ કેપ્ટ પોલ પ્રોમિસ. જો આ ન્યૂઝ છે ને એ ઇલેક્શન ફ્રીબીઝ અથવા સ્ટેટ ફાઇનાન્સીસમાં યુઝ થઈ શકે છે. જ્યારે તમે ઇલેક્શન ફ્રીબીઝની વાત કરીએ, કોઈ ગવર્મેન્ટ ફ્રી ઇલેક્ટ્રિસિટી આપે અથવા ફ્રી ગેસ સિલિન્ડર અથવા ફ્રી લેપટોપ કે પછી ઇનફેક્ટ કોઈ પણ વસ્તુ ફ્રીમાં આપે છે. આની માટે બહુ બધા યુટ્યુબમાં વિડીયો પણ છે. થિંક સ્કૂલનો આની માટે બહુ જ મસ્ત વિડીયો આવ્યો છે, ફ્રીબીઝ કઈ રીતના, ફ્રીબીઝના કોન્સ અને પ્રોઝ શું છે. તો જો એમાંનું એક ફ્રીબીઝ છે ઓલ પેન્શન સ્કીમ, જે ગવર્મેન્ટ જેટલા પણ સર્વન્ટ છે, જે ગવર્મેન્ટ એમ્પ્લોય છે એમની માટેની ઓલ્ડ પેન્શન સ્કીમની બહુ બધા સ્ટેટ્સ વાત કરી રહ્યા છે. તો કઈ રીતના સ્ટેટ ફાઇનાન્સીસને ઇમ્પેક્ટ થશે, એમનું ફિસ્કલ ડેફિસિટ કઈ રીતના વધશે અને બીજા સ્ટેટમાં કઈ રીતના કહેવાય ને કે આખું એક રિપલ ઇફેક્ટ થશે. તો આ ન્યૂઝ જસ્ટ આપણે ફ્રીબીઝમાં આપણે યુઝ કરી શકીએ છીએ કે બહુ બધા સ્ટેટ છે એ ઓલ્ડ પેન્શન સ્કીમમાં પણ પાછા જઈ રહ્યા છે. આપણી પાસે ફ્રીબીઝના ઓલરેડી બહુ બધા પોઈન્ટ્સ ખબર જ છે કે ઇલેક્ટ્રિસિટી આપે છે, ગેસ આપે છે, તો એમાંનું વધુ એક પોઈન્ટ. ઓકે, તો નેક્સ્ટ ન્યૂઝ જોઈએ છે. હવે આ ન્યૂઝ આપણે એથિક્સમાં યુઝ કરી શકીએ છીએ કે જ્યારે પણ કોઈ વ્યક્તિ પોતાની અવાજ ઉઠાવે છે તો યા તો કહેવાય ને કે
એનું ક્યાંક ને ક્યાંક એની લાઈફ થ્રેટનિંગ આવી જાય છે. તો એવો જે કેસ હતો. આને કોઈ જ્યારે પણ એથિક્સનો કોઈ ક્વેશ્ચન આવે, કંઈક કન્વિક્શનનો, યા તો પછી એટીટ્યુડનો, યા તો પછી કહેવાય ને કે ફોર્મ કોન્ફિડન્સનો, કોઈ પણ ઇન શોર્ટ એમ, તો તમે મંજુનાથ મર્ડર કેસ રિફર કરી શકો છો કે કઈ રીતના મંજુનાથ જે એમને બહુ બ્રેવલી જે આઈઓસીના પેટ્રોલ પંપ ઉપર કેસ કર્યો તો એમનું મર્ડર થઈ ગયું હતું. અને આફ્ટર 17 years એમના થઈ ગયા છે. more than 27, I think more than 17 years થઈ ગયા છે જે એમના જેલના કન્વિક્ટ જે એમને મળી હતા, એમને અત્યારે ગુડ કન્ડક્ટના કારણે રિલીઝ થઈ ગયા છે. તો આઈઓસી મંજુનાથ મર્ડર કેસ એથિક્સમાં યુઝ કરી શકાય છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ આપણે. જો બીજો ન્યૂઝ છે 14th of January નો. મ્યાનમારમાં જે અત્યારે જનતા ગવર્મેન્ટ છે, તો આ જનતા ગવર્મેન્ટ જે છે એ ન્યૂઝ આપણે ઓથોરિટેરિયન વર્સિસ રૂલ ઓફ લોમાં યુઝ કરી શકીએ છીએ. તો ઓથોરિટેરિયન ગવર્મેન્ટ જ્યારે આવે તો ઇન્સ્ટેબિલિટી કેટલી વધી જાય છે, નોટ ઇન કન્ટ્રી ઇટસેલ્ફ બટ એના બીજા નેબરિંગ કન્ટ્રી છે એની જોડે પણ કહેવાય ને કે ઇન્સ્ટેબિલિટી વધી જતી હોય છે. તો આ ફેક્ટ છે મ્યાનમારમાં ઇન્સ્ટેબિલિટી છે તે ઓથોરિટેરિયન વર્સિસ રૂલ ઓફ લોમાં આપણી બહુ બધા ઘણા બધા કન્ટ્રીમાં તો ઓથોરિટેરિઝમ છે. રશિયા છે, ત્યાં આપણે કહી શકીએ છીએ કે ગાઈડેડ ડેમોક્રેસી છે. પછી પાકિસ્તાનમાં છે, એવી રીતના મ્યાનમારમાં છે. તો ડેમોક્રેસી ઉપર કોઈ પણ એસે કેવી રીતના આવે તો જનતા ગવર્મેન્ટ એટલે મ્યાનમારમાં જે મિલિટરી રૂલ છે ને જનતા ગવર્મેન્ટ કહેવાય. તો જનતા અને મિલિટરી રૂલ છે, જનતા રૂલ છે, એના ઉપર જો કંઈક લખવું હોય તો એ ડેમોક્રેસીને એસે આવે ત્યારે લખી શકો છો. બીજા એક પણ આર્ટિકલ્સ કંઈક ઇન્ડિયન એક્સપ્રેસના 14th of January એટલા કામના નથી. નેક્સ્ટ જે બહુ જ સારો ન્યૂઝ છે કે ઇન્ડિયા ટુ સેટઅપ ગ્લોબલ સાઉથ સેન્ટર ઓફ એક્સેલન્સ સેઝ પ્રાઇમ મિનિસ્ટર્સ. આમાં ખાસા એવા કીવર્ડ્સ મળી જાય છે જે સ્પીચ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે એકવાર જોઈ લઈએ. તો અંડરલાઇનિંગ ધેટ ઇન્ડિયાઝ અપ્રોચ ઇન ઇટ્સ ડેવલપમેન્ટ પાર્ટનરશિપ હેઝ બીન કન્સલ્ટેટિવ, આઉટકમ ઓરિએન્ટેડ, ડિમાન્ડ ડ્રિવન, પીપલ સેન્ટ્રિક એન્ડ રિસ્પેક્ટફુલ ઓફ ધ સોવરેનિટી ઓફ ધ પાર્ટનર કન્ટ્રીઝ. આ લાઈન બેઠી જ ગોખી નાખવી જોઈએ. જ્યારે પણ કોઈ સ્પીચ કે એવી રીતના તમારા ધ્યાનમાં એસે આવે તો આ ઇન્ડિયાનું ઇન્ટ્રોડક્શન શું છે. તો ઇન્ડિયા જ્યારે પણ કોઈ બીજા કન્ટ્રી જોડે કોઈ પણ પાર્ટનરશિપ કરે છે તો કેવી હોય છે? કન્સલ્ટેટિવ, આઉટકમ ઓરિએન્ટેડ, ડિમાન્ડ ડ્રિવન, પીપલ સેન્ટ્રિક એન્ડ રિસ્પેક્ટફુલ ઓફ ધ સોવરેનિટી ઓફ ધ પાર્ટનર કન્ટ્રીઝ. બરોબર છે. આમાં આપણા ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટરે બહુ બધા કહેવાય ને કે ડિસિઝન લીધા છે. એમાં એક ડિસિઝન છે આરોગ્ય મિત્ર એસ્ટાબ્લિશ કરવાની વાત છે. આરોગ્ય મૈત્રી શું હશે? તો અંડર વિચ India will provide essential medical supplies to any developing countries affected by natural disasters or humanitarian crisis. પછી બીજા પણ બહુ ઇમ્પોર્ટન્ટ ડિસિઝન લીધા છે જેમ કે ગ્લોબલ સાઉથ યંગ ડિપ્લોમેટ્સ ફોરમ, પછી ગ્લોબલ સાઉથ સ્કોલરશિપ. જ્યારે પીઆઈબીમાં આખી આની ન્યૂઝની સમરી, આની સ્પીચની સમરીસ આવે એકવાર આપણે જોઈ લઈશું. ગ્લોબલ સાઉથ સમિટની જે વર્ચ્યુઅલ સમિટ થઈ હતી જેમાં પ્રાઇમ મિનિસ્ટરની સ્પીચ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, ક્વેશ્ચન ખાસ પૂછાઈ શકે છે. ઓકે, નેક્સ્ટ ન્યૂઝ આપણે જોઈએ. બીજું ન્યૂઝ આપણે જોઈએ તો 14th of January, a trip to prime minister's museums help understand basic structure. ધારો કે તમને એવો રિપોર્ટ કે અહેવાલ પૂછે કે recently you have visited write a report on your recent visit to prime minister's museums at New Delhi. તો આમાંથી બહુ ખાસ ફોટર પોઈન્ટ આપણે મળી રહેશે કે પ્રાઇમ મિનિસ્ટર મ્યુઝિયમનો જો રિપોર્ટ કે અહેવાલ ગુજરાતી ભાષામાં અહેવાલ કે ઇંગ્લિશ લેંગ્વેજમાં રિપોર્ટ પૂછાય તો એમાં શું લખવાનું આવે? તો જો એમાં ટોટલ 15 પ્રાઇમ મિનિસ્ટર આપણને કહેવાય ને કે એમને આપણને ત્યાં એમના મૂક્યા છે ફોટોસ નહીં. તો 15 કઈ રીતે? તો ઇન્ટરિમ પ્રાઇમ મિનિસ્ટર છે ગુરઝારીલાલ નંદા, એનું પણ શો થયું છે. બીજું શું શો કરવામાં આવ્યું છે? તો ધ મ્યુઝિયમ ઓફર્સ 4 ટેકનોલોજી ડ્રીવન એક્સપિરિયન્સ ટુ ધ વિઝિટર્સ, અ સેલ્ફી એન્ડ અ walk with your favorite PM or a message from him or her and a virtual helicopter ride into India of the future. કઈ 4 વસ્તુ છે? એક સેલ્ફી છે, પછી વર્ચ્યુઅલ હેલિકોપ્ટર રાઇડ છે, પછી વોક વિથ ધ પ્રાઇમ મિનિસ્ટર છે અને મેસેજ ટુ હિમ ઓર હર છે. બરોબર છે. એટલે આ 4 વસ્તુ ખાસ યાદ રાખવાની. બીજું વસ્તુ શું છે કે તમે શું લખી શકો છો જસ્ટ ઇમોશન્સ એડ કરવા માટે. તો ઇટ ઇઝ નોટ રિયલી સરપ્રાઇઝિંગ ધેટ 90% ઓફ ધોઝ હુ વિઝિટ ધ મ્યુઝિયમ વોન્ટ અ સેલ્ફી ઓર અ વોક with the incumbent Prime Minister Narendra Modi. He is the most popular among many, and there are also those who want to go back home and show their friends that they could get a selfie with Prime Minister of India. ટૂંકમાં એવું કહેવા માંગે છે કે તમે એવું લખી શકો છો કે અહેવાલમાં એવી રીતે અહેવાલમાં ગુજરાતીમાં અહેવાલ આવે કે પછી ઇંગ્લિશમાં રિપોર્ટ આવે તો
કે આપણા ઓનરેબલ અત્યારે જે ઇનકમિંગ પ્રાઇમ મિનિસ્ટર છે તે બહુ વધારે અત્યારે બહુ જ ફેમસ છે, ખાસ કરીને યંગ જનરેશન માટે. તો ખાસી એવી ભીડ એમની જોડે સેલ્ફી પડાવવામાં લોકો ત્યાં ઊભા હતા. નેક્સ્ટ જે પ્રાઇમ મિનિસ્ટર હતા જવાહરલાલ નહેરુ છે. તો આ તમે આખું એક ફ્લો જાળવી શકો છો કે તો કઈ રીતના જવાહરલાલ નહેરુ પોપ્યુલર હતા, પછી વાજપેયી ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર આપણા, એમને પણ કહેવાય ને કે એટલા પોપ્યુલર હતા. તો શા માટે એટલા પોપ્યુલર હતા? એમને ન્યુક્લિયર ટેસ્ટ કરાયું છે. નહેરુ કેમ પોપ્યુલર હતા? તો બીકોઝ ઓફ ધી his vision, and then next come the iron ready honorable prime minister Indira Gandhi. તો આવી રીતે તમે એક ફ્લો ને મેન્ટેન કરી શકો છો. પછી બીજું આમાં ખાસ આ આખી પ્રાઇમ મિનિસ્ટર મ્યુઝિયમનું એક ટેક્સ્ટ જ છે જે બીજા કોન્ટેક્સ્ટથી લખેલું છે, પણ આપણે આને અહેવાલ કે રિપોર્ટ રાઇટિંગ તરીકે યુઝ કરી શકીએ છીએ. તો બીજું પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ શું છે? ધ 1965 Indo-Pak War under Shastri, the 1970 war creation of Bangladesh under Indira Gandhi, and the 1999 Kargil war under Vajpayee get a special play. And they emphasize a muscular, martial India which has an appeal for many today. બરોબર? એટલે આ આપણને કહેવાય ને કે એક અલગ પોઈન્ટ પણ દેખાય છે કે તમે લખી શકો છો એમ કે ઇન્દિરા ગાંધી કે પછી લાલ બહાદુર શાસ્ત્રી કે પછી વાજપેયીનું સ્પેશિયલ મેન્શન છે. બીજું બહુ બધા યંગસ્ટર્સ મેસેજ લખતા હતા, ઇન્ડિયા ઇઝ ગ્રેટ, આઈ લવ ઇન્ડિયા, પછી પ્રધાનમંત્રીને મેસેજ એવી રીતના લખતા હતા. અને કન્ક્લુઝન તમે આવી રીતના લખી શકો છો. ધ મ્યુઝિયમ ઇઝ અ રિમાઇન્ડર ધેટ પ્રાઇમ મિનિસ્ટર for all their faults functions within the democratic structure, sometimes uncomfortably, and from time to time they tried to push back. But even Indira Gandhi, who suspended fundamental rights during emergency, restored them herself and called for elections in 1977 and she lost. આ ટૂંકમાં ડેમોક્રેસીમાં જે એક પીપલની સ્પિરિટનું મહત્વ દર્શાવે છે આખું પ્રાઇમ મિનિસ્ટરનું મ્યુઝિયમ. આખું એક તમે સમરાઇઝ કરી દીધું. એટલે આવી રીતે આમાં ખાસા બુલેટ પોઈન્ટ આપણને મળી રહે છે. આ ન્યૂઝ જે છે એ 14th of January અમદાવાદ એડિશનમાં આપણને જોવા મળે છે. ફાઇન. જો હવે જ્યારે પણ આપણે એસે લખવાનું આવે પેન્ડન્સી ઓફ જ્યુડિશરી કેવી રીતના, તો કેવું થાય આપણે જસ્ટ ખાલી એક આર્ટિકલ્સ કેવી રીતના લખતા હોય છે. તો તમે કોઈ બુક હોય અથવા કોઈ રિસેન્ટલી મૂવી રિલીઝ થયું હોય એવું જો તમે લખો તો તમારામાં કેવું કે એસે કે પોઈન્ટમાં સબસ્ટેન્સ એડ થાય. તો રિસેન્ટલી ટ્રાયલ બાય ફાયર કરીને એક વેબ સિરીઝ છે એ નેટફ્લિક્સમાં રિલીઝ થઈ છે. તે જ્યુડિશિયલ પેન્ડન્સી ઓફ કેસીસ જે છે, કેટલું મેલાફેટ એડમિનિસ્ટ્રેશન છે, એક વસ્તુ કહેવાય ને કે બહુ બારીકીથી દેખાડે છે. તો જ્યારે પણ આવું એસે કે એવી રીતના આવે તો તમે આને કોટ કરી શકો છો કે ટ્રાયલ બાય ફાયર ઇઝ ધી પરફેક્ટ ડેપિક્શન્સ ઓફ ઇન્ડિયાઝ ઇન ધ પાસ્ટ કોન્ટેક્સ્ટ, કે પછી અથવા ઇન લિટલ બિટ ઇન પ્રેઝન્ટ કોન્ટેક્સ્ટ ઓલ્સો, કે 27 વર્ષ થઈ ગયા છતાં પણ હજી સુધી આ કેસ પેન્ડિંગ છે જ્યુડિશરીમાં. ઓકે, તો ધીસ શોઝ ટ્રાયલ કન્ડિશન ઇન ઇન્ડિયન જ્યુડિશરી સિસ્ટમ. બરોબર છે? તો જો આપણે એમાંથી એક ખાલી પેરેગ્રાફ જોઈ લઈએ તો શું છે એમ. The fire not only took away their children, 13-year-old Ujjwal and 17-year-old Unnati. They had to undergo an Agni Pariksha every time they stepped up to call out the rich and the powerful. The police, who refused to fire an FIR for the longest time. The uncaring officials of the state, the owners of the theatre, who own half of the Delhi, the big law firms who refuse to touch the case, the enormous difficulties ordinary citizens have to face every step of the way when they embark upon such path, come in the form of outright violent intimidations, apathy and betrayal by those considered close, which is perhaps the worst case. આ બહુ જ સમરાઇઝ પરફેક્ટલી કરે છે. જો તમે ગુજરાતી મીડિયમના હોય તો આ પેરેગ્રાફનું ગુજરાતી ટ્રાન્સલેશન કરીને તમે લખી શકો છો, નોટ ડાઉન કરી શકો છો. બાકી ઇંગ્લિશ મીડિયમના હોય તો આ પેરેગ્રાફ જે છે એઝ ઇટ ઇઝ તમે એને કહી શકો છો. આખી ટ્રાયલ બાય ફાયરનું સમરાઇઝ છે, જેને પેન્ડન્સી ઓફ કેસીસ, જ્યુડિશિયલ કેસીસ, કરપ્શનમાં યુઝ કરી શકો છો. ઓકે, તો નેક્સ્ટ છે હવે બીજા ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ છે કે સિવિક સાયન્સ, એથિક્સ કે પછી એથિક્સમાં વેલ્યુઝ કે કમ્પેશનમાં, અથવા એજ્યુકેટેડ અનએજ્યુકેટેડ, ભણેલા ગણેલા પણ કહેવાય ને કે અભણ કે ભણેલા પણ કહેવાય, આવું કેમ કરી શકે છે? એટલે એજ્યુકેટેડ અનએજ્યુકેટેડ. તો આવી એક ઘટના થઈ છે કે શંકર મિશ્રા એર ઇન્ડિયા પેસેન્જરમાં જે ન્યૂ દિલ્હી અમેરિકાથી ન્યૂ દિલ્હી ફ્લાઇટમાં હતા, તેમને એક ફેલો કો પેસેન્જર જોડે યુરિનેટિંગનો એક કેસ આવ્યો હતો. તો એક બેઝિક સિવિક સાયન્સનું આપણે ઓલરેડી જીપીએસસી એસે પૂછી લીધો છે. તો જીપીએસસીનો એસે શું હતો એક આપણે જોઈ લઈએ. સિવિક સાયન્સનો જીપીએસસીનો એસે એવી રીતે હતો કે civic sense at public places is not only limited to building a healthy environment but is also conducive for economic progress. ઓકે, તો આવા જ્યારે એસે પૂછાતા હોય છે તો તમારે આવા કેસ સ્ટડીઝ કેવી રીતના લખો તો તમને માર્ક્સ સારા મળી શકે છે. ઓકે, નેક્સ્ટ આપણે આગળ વધીએ. હવે આગળ વધીએ તો બીજું આપણે શું જોવા મળે છે કે સેન્ટર વર્સિસ દિલ્હી ગવર્મેન્ટનું ઓલરેડી બહુ ટાઈમથી ન્યૂઝમાં ચાલે છે. તો એમાંનું એક
પાસિંગ રેફરન્સ એક ટાઈમલાઈન આપણને આપી છે. આ ટાઈમલાઈન ફેડરલિઝમનો કોઈ જીપીએસસી હજી સુધી ખાસ કરીને દિલ્હી ગવર્મેન્ટ કે સેન્ટર વર્સસ દિલ્હીનો કેસ નથી પૂછ્યો. યુપીએસસીમાં આવા ક્વેશ્ચન્સ પૂછાતા હોય છે. તો જેને એકવાર જોવું હોય ફેડરલિઝમના, અને બીજી વસ્તુ કે ફેડરલિઝમનો એસે હજી સુધી જીપીએસસી પૂછ્યો નથી. ફેડરલિઝમ, જેન્ડર એમ્પાવરમેન્ટ કે પછી જેન્ડર ડેવલપમેન્ટ, તો આવા બધા કેસીસમાં જો એસે જ્યારે પૂછાય તો સેન્ટર વર્સસ દિલ્હી ગવર્મેન્ટ પણ ખાસ લખવાનું ખરું એમ. ફેડરલિઝમ હોય એટલે એવું નહીં કે ખાલી સ્ટેટ અને સેન્ટરને આપણે લખીએ. ખાસ કરીને મિનિસ્ક્યુલ કેટલા ઇસ્યુ થતા હોય છે, પેરિફેરલ ઇસ્યુ, એ પણ ઇમ્પોર્ટન્ટ છે. જેમ કે આમાં આખી ટાઈમલાઈનની વાત કરી છે, કઈ રીતના ઇમ્પોર્ટન્ટ છે એમ. તો દિલ્હી ગવર્મેન્ટ પાસે સ્ટેટ લિસ્ટમાં જેટલા પણ લિસ્ટમાં એક મેન્શન છે, એમાંથી લેન્ડ, પોલીસ અને પબ્લિક વોટર, આ સિવાય બધા ઉપર એ લો બનાવી શકે છે. અને આ ગવર્નર, લેફ્ટનન્ટ ગવર્નર થ્રુ સેન્ટર આ પાવર, આ બધા સેન્ટર પાસે બધા પાવર છે. અને એ સિવાય એમાં સર્વિસીસની વાત કરી છે. તો સર્વિસીસની ટાઈમલાઈન કઈ રીતના છે કે લેફ્ટનન્ટ ગવર્નર શું સર્વિસીસ ઉપર પણ એટલું કહેવાય ને કે પાવર એની પાસે છે કે પછી સીએમ પાસે છે, આની એક ટસલ છે. તો એ ટસલનું જસ્ટ ન્યૂઝ સમરાઇઝ છે, એકવાર જોઈ લેવું ખરું. આમાં આર્ટિકલ્સ ઇમ્પોર્ટન્ટ આપ્યા છે અને ફેક્ટ છે. જસ્ટ જો બધાને વાંચી લે તો ફેડરલિઝમના એસેમાં ખાસ કરીને યુઝ કરી શકે છે. બાકી જીએસના ઉપરથી કોઈ ક્વેશ્ચન આવી શકે એમ નથી. નેક્સ્ટ ન્યૂઝ આપણે જોઈએ. રશિયા ક્લેમ્સ કેપ્ચર ઓફ યુક્રેન સોલેડાર, કિયવ સેઝ હોલ્ડિંગ આઉટ. બરાબર, તો આ ન્યૂઝ પ્લેસીસ ન્યૂઝમાં ઇમ્પોર્ટન્ટ છે. રશિયાએ ખાસ કરીને બહુ ટાઈમ પછી યુક્રેનનું કોઈ ટેરિટરી કેપ્ચર કર્યું છે, જે છે સોલિડાર. ફોર એક્ઝામ્પલ એવું પૂછે કે સોલિડાર કઈ કન્ટ્રીમાં છે, કયા રિજનમાં છે, તો આપણને ધ્યાનમાં હોવું જોઈએ ઇટ ઇઝ સોલિડાર. નેક્સ્ટ ન્યૂઝ આપણે જોઈએ. જો બીજો ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ છે કે ગવર્મેન્ટ સૂન લોન્ચ રિવેમ્પ સ્કિલ ઇન્ડિયા ઇનિશિયેટિવ. ઓલરેડી સ્કિલ ઇન્ડિયા છે જ તે, પણ હવે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા સ્કિલ ઇન્ડિયા 2.0 લોન્ચ કરવાનું વિચારી રહી છે. એકવાર લોન્ચ થઈ જશે પછી આપણે જોશું કે એની થીમ શું છે, એની ફિલોસોફી શું છે, કે એની ઇમ્પોર્ટન્ટ કીવર્ડ શું છે. બટ અત્યારે જસ્ટ આપણે એક બેઝિક્સ આમાં જે ન્યૂઝપેપર આપ્યું છે કીવર્ડને હાઇલાઇટ કરી લઈએ છીએ. જેમ કે ટુ ક્રિએટ અ રિલાયેબલ એન્ડ ક્વોલિફાઈડ વર્કફોર્સ, આ એક પોઈન્ટ છે. બીજું શું કીધું છે એમાં અંડર ન્યૂ સ્કીમ્સ, તો સ્ટ્રેન્થનિંગ ધ ડિજિટલ ઇકોસિસ્ટમ્સ એઝ ટેકનિકલ સ્કીમ્સ લાઇક ઓગમેન્ટેડ એન્ડ વર્ચ્યુઅલ રિયાલિટી, મશીન લર્નિંગ એન્ડ ધ એબિલિટી ટુ વર્ક વિથ ડેટા including automated systems having a become must have. The Center of Excellence in Online Gaming will be set up by Digital India Startup Hub through the Software Technology Parks of India. આ બધા કીવર્ડ્સ જો આપણે હવે લખીશું તો સારા માર્ક્સ આપણે મેળવી શકીએ છીએ. ઓકે, તો આ હતા 14th ઓફ જાન્યુઆરીના ન્યૂઝ. હવે આપણે જોઈએ 15th ઓફ જાન્યુઆરીની ન્યૂઝ. 15th ઓફ જાન્યુઆરી ઓફિશિયલી અમદાવાદ એડિશનમાં રજા હતી 14th ઓફ જાન્યુઆરીના ઉત્તરાયણના કારણે. તો આપણે દિલ્હી એડિશનનો ન્યૂઝ આપણે જોઈ લઈશું. એકવાર ક્વિક જોઈ લેશું. આ ન્યૂઝમાં એટલું ખાસ કરીને એટલું બધું છે નહીં. સન્ડેનું એડિશન હતું એટલે સન્ડેના એડિશનમાં બહુ ઓછા ન્યૂઝ હોય છે એમ. તો આ ન્યૂઝમાં શું છે, તો એક તો ઇન્ડિયન એક્સપ્રેસે કઈ રીતે આપણા ઇન્ડિયન સ્ટુડન્ટ્સનું એક્સપાર્ટેડ થાય છે. આ સિરીઝ એકવાર પૂરી થઈ જશે ને પછી આપણે સિરીઝ ઉપર પાછું રિવિઝિટ કરી લઈશું કે આ આખી સિરીઝનું સમરાઇઝ શું હતું. ડેલી એક પાર્ટ આવતો હોય. આ 15th ઓફ જાન્યુઆરીમાં એક્સપ્રેસનું ફર્સ્ટ પાર્ટ આવ્યું હતું. પછી નેક્સ્ટ જે હતું એ પાર્ટ બીજા 16th ઓફ જાન્યુઆરી આવ્યું. હવે આપણે આગળ જોઈએ કે ન્યૂઝ શું છે. જો સન્ડેના ન્યૂઝમાં એટલું કંઈ ખાસ ઇમ્પોર્ટન્ટ છે નહીં, બટ 2-3 ન્યૂઝ ઇમ્પોર્ટન્ટ હતા જે આપણે જોઈ લઈએ. આ દિલ્હી એડિશનનું ન્યૂઝપેપર છે. જસ્ટ અ મિનિટ, એક પણ વસ્તુ કંઈ હાઇલાઇટ કરી નથી. હા, જો આ બહુ જ જે આર્ટિકલ છે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બહુ સારો એવો લખ્યો છે. આ આર્ટિકલ્સમાં એવું કંઈ ખાસ નથી જે તમે નથી જાણતા કે જે તમને નથી ખબર. આ આર્ટિકલમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાત કરી છે, જે ખાસ કરીને એજ્યુકેશન સેક્ટર. ધારો કે એવું એસે પૂછાય કે વોટ ઇઝ ધ રિલેવન્સ ઓફ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઇન એજ્યુકેશન સેક્ટર્સ, અથવા પ્રોઝ એન્ડ કોન્સ ઓફ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઇન એજ્યુકેશન સેક્ટર. તો આ બહુ જ સારો વસ્તુ છે. કઈ રીતે કે ફેક્ટ્સમાં કે પછી તમારે ઇંગ્લિશ, ખાસ કરીને જે ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટ છે જેમને ઇંગ્લિશ લેંગ્વેજ ઇમ્પ્રૂવ કરી છે એમની માટે એકવાર મસ્ટ રીડ છે. સારા એવા પોઈન્ટ્સ મળી જાય છે અને તમે આમાંથી ખાસ એવા પોઈન્ટ્સ પણ લખી શકો છો. આ આખો આર્ટિકલ વાંચવા જેવો છે. તમે જસ્ટ ગૂગલમાં પણ સર્ચ કરી શકો છો. ટીચર્સ રેડી ફોર એઆઈ ઇન અવર ક્લાસરૂમ્સ. બરોબર છે. નેક્સ્ટ ન્યૂઝ આપણે જોઈએ કે વર્લ્ડના ન્યૂઝમાં પણ એટલું કંઈ ઇમ્પોર્ટન્ટ નથી. જો આ બીજો ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ છે કે કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયા એટલું ખાસ કરીને ન્યૂઝમાં હોતું નથી. તો અત્યારે કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયા ન્યૂઝમાં છે. તો ન્યૂઝમાં શું છે કે સીસીઆઈએ ગૂગલ ઉપર અમુક કહેવાય ને કે એલિગેશન લગાવ્યા છે, જે એમાં કીધું છે કે ગૂગલ
ખાસ કરીને ઇન્ડિયનના એક કોમ્પિટિશન સ્ટાન્ડર્ડ્સ નથી ફોલો કરતું, તો અમુક સિસ્ટમ્સની રિવોક કરવામાં આવશે એન્ડ્રોઈડની, અને પછી એને એટ પાર બધા સાથે લઈ આવવામાં આવશે એમ. તો જો ફોર સપોઝ કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયાનું પૂછાય કે એઝ અ રેગ્યુલેટરી બોડી, એના પ્રોઝ એના કોન્સ, તો એકવાર જોઈ લેવું. પછી બીજો ન્યૂઝ છે કે ઓટો એક્સપો એન્ડ ઇટ્સ ઇલેક્ટ્રિફાઇંગ મેકઓવર, ધ ડિફરન્સ ધેટ 3 years કેન મેક. આ બહુ જ સરસ આર્ટિકલ છે. આ આર્ટિકલ એટલા માટે સરસ છે, આમાંથી પ્રિલિમ્સ ઉપરના ન્યૂઝ ખાસ કરીને બહુ સારા આપણે ક્વેશ્ચન બની શકે છે આમાંથી, જે યુપીએસસી પૂછતું હોય છે. જીપીએસસીનો અત્યારે ટ્રેન્ડ તો ખાસ કરીને બદલાઈ ગયો છે, બટ આ ન્યૂઝમાંથી કહેવાય ને કે આ જે ઓટો એક્સપોનું જે છે, એક તો એક પૂછાઈ શકે છે ઓટો એક્સપોમાં કે યોર જીપીએસસીમાં કે યોર વિઝિટ ટુ ઓટો એક્સપો, રિપોર્ટ રાઇટિંગ અથવા અહેવાલ ગુજરાતી લેંગ્વેજમાં, એમ કે ઓટો એક્સપોમાં તમારી મુલાકાતનો અહેવાલ લખવો, દર 2 વર્ષે તો હોય છે. તો આ ઓટો એક્સપોમાં બહુ બધી અત્યારે ઇલેક્ટ્રોનિક વ્હીકલનું બધા ડેમોન્સ્ટ્રેશન બધી કંપનીમાં અલગ અલગ કરવામાં આવ્યું છે. તો ઇલેક્ટ્રિકલ વ્હીકલ કેટલા ટાઈપની હોય છે. સપોઝ ઈવીનો એક્સેસ આવે તો તમે ઈવીનું પ્લસ માઇનસ કેવી રીતના લખતા હોવો છો, બટ ઈવીની ટેકનોલોજી વિશે તમે લખો કે કઈ ટેકનોલોજી અત્યારે ફિઝિબલ છે, કઈ ટેકનોલોજી ચીપર છે, કઈ ટેકનોલોજીની રિસોર્સ અવેલેબલ છે, અને કઈ ટેકનોલોજી આપણે યુઝ કરવાથી પણ કહેવાય ને કે નેટ ઝીરો કાર્બન એમિશન 2070 સુધી આપણે પહોંચી શકીશું. તો આમાંથી આપણે એક જસ્ટ ઉપરથી જોઈ લઈએ તો વિચાર દોસ્ત, તો ધ હાઇડ્રોજન વેલ્યુ ચેન જે એક ઇલેક્ટ્રોનિક વ્હીકલમાં યુઝ થાય છે, પછી હાઇડ્રોજન આઈસ પ્લેટફોર્મ કરીને યુઝ થાય છે, પછી ફ્યુલ એગ્નોસ્ટિક એન્જિન સિસ્ટમ કરીને યુઝ થાય છે, પછી ફ્લેક્સ ફ્યુલ ટેકનોલોજી કરીને યુઝ થાય છે. આ બધી અલગ અલગ ઇલેક્ટ્રોનિક વ્હીકલમાં મેન્યુફેક્ચરિંગ ટાઈપના ઇલેક્ટ્રિક વ્હીકલમાં યુઝ થાય છે, જે એસએના ફોર એક્ઝામ્પલ કે જીએસના ક્વેશ્ચન્સમાં યુઝ થાય તો આપણે યુઝ કરી શકીએ છીએ, કેમ કે અત્યારે ઇલેક્ટ્રોનિક વ્હીકલનો બહુ ખાસો એવો ટ્રેન્ડ છે. સી આપણે જે ન્યૂઝપેપર એનાલિસિસ કરીએ છીએ એનો મતલબ એવું નથી કે તમારે ન્યૂઝપેપર પાછળથી ન વાંચવું. આપણે એ જ ન્યૂઝ ઇમ્પોર્ટન્ટ જોઈએ છે કે એ ન્યૂઝ જે છે એ તમે કઈ રીતે યુઝ કરી શકો છો અને કયા કોન્ટેક્સમાં યુઝ કરી શકો છો. જ્યારે એ ન્યૂઝ પ્રિલિમમાં પૂછાઈ શકે છે તો કઈ રીતના પૂછાઈ શકે છે, ફોર એક્ઝામ્પલ મેઇન્સમાં પૂછે તો મેઇન્સમાં કઈ રીતના પૂછાઈ શકે છે. તમે વિડીયો જો એ વાત બરોબર છે, બટ પાછળથી આ ન્યૂઝપેપરને વાંચવાની હેબિટ તમે રાખજો, જેથી તમને પણ આઈડિયા આવે કે આ ન્યૂઝપેપરનું એકચ્યુઅલી જે ન્યૂઝનું જે હતું એ એસેન્સ શું હતો. બરોબર છે. તો આ ઓટો એક્સપોનું ઇલેક્ટ્રિફાઇંગ મેક ઓવર ધ ડિફરન્સ ધેટ 3 years કેન મેક, આ ન્યૂઝ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે જો પ્રિલિમ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ યુપીએસસીના સ્ટાન્ડર્ડથી. એન્ડ દેન કેમ કે યુપીએસસી રિન્યુએબલ એનર્જી કે એની ઉપરથી બહુ બધા ન્યૂઝ હમણાંથી બહુ બધા ક્વેશ્ચન હમણાંથી પૂછતું હોય છે, અને મેઇન્સના પર્સપેક્ટિવ કે એસએના પર્સપેક્ટિવ હમણાંથી એટલો કે કોઈ ખાસ કરીને કે એવી રીતના ક્વેશ્ચન્સ નથી પૂછવાનો કે ઇલેક્ટ્રોનિક વ્હીકલ અથવા રિન્યુએબલ એનર્જીનો. તો સપોઝ ઇલેક્ટ્રોનિક વ્હીકલ સ્પેસિફિકલી ક્વેશ્ચન્સ આવે કે વોટ આર ધ રિલેવન્સ ઓફ ઇલેક્ટ્રોનિક વ્હીકલ્સ, તો આ ક્વેશ્ચન્સ ઈવીસનું જે રિલેવન્સ છે તો આમાંથી ખાસ ફોર્ડર પોઈન્ટ તમે લખી શકો છો. ઓકે, હા, હવે નેક્સ્ટ છે ન્યૂઝ છે. જો આ ન્યૂઝ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કેમ કે એસએના ફોર્ડર પોઈન્ટ્સ માટે બહુ સારા એવા આપણને મળી જાય છે. ન્યૂઝમાં જસ્ટ એવું નથી કે એ એક ફેક્ટ્સ છે. ફોર એક્ઝામ્પલ બહુ બધાના એવા ક્વેશ્ચન હોય છે, સર એસે સારો લખવો હોય તો અમે કઈ રીતના લખી શકીએ, એનેક્ડોટ કેવી રીતના લખો, શું કરવું જોઈએ. તો આ ન્યૂઝમાં એનેક્ડોટ આપણે જોઈએ. જસ્ટ ખાલી જોજો કે એસે ફોર એક્ઝામ્પલ એવી રીતના પૂછાય કે જેન્ડર ડેવલપમેન્ટ કે વુમન એમ્પાવરમેન્ટ, તો એસેમાં તમે સ્ટાર્ટિંગ કેવી રીતના કરશો, કે પછી બિઝનેસ રોલ ઓફ વુમન ઇન એન્ટરપ્રિન્યોરશિપ કે ન્યૂ ઇન્ડિયા, તો તમે એને સ્ટાર્ટ કઈ રીતના કરી શકો છો. બરોબર. તો જો આ જસ્ટ ખાલી સ્ટાર્ટિંગ છે. When her son began school in 2015, Harini Shivkumar had a strong urge to earn her own money. Belonging to a traditional family from Chennai, Harini had been married at 22. A year later, she became mother to a child with Down syndrome. The next 7 years were spent as a homemaker who also created soaps in the kitchen because her son suffered from asthma and could not use regular products. Soon, the soaps were in big demand among Harini's friends. As a first-generation entrepreneur, Harini also had to convince her father about her plan. He agreed to become a partner in her startup, Earth Rhythm, which manufactures personal care products such as goat milk soaps, body butter lotions, and reusable makeup removers. Today, Earth Rhythm is valued at 200 crore after it raised $9 million from Nika and Anycut Angel Fund in 2022. First generation women entrepreneurs are usually hindered by a lack of access to knowledge about business, finances, fundraising, and product making and product market fit among others. આવી રીતના તમે જસ્ટ ખાલી આ તો એક બ્રીફ એક ઇન્ટ્રોડક્શન છે કે કેવી રીતે તમે એનેક્ડોટ તમે ક્યાંથી
કટ પેસ્ટ કરી શકો છો અથવા ક્યાંથી તમે એનેક્ડોટ લઈ શકો છો. તો આ ન્યૂઝમાંથી એનેક્ડોટ ખાસ એવા નીકળી શકે છે. આ વેરી ફર્સ્ટ થિંગ. સેકન્ડ થિંગ, આ ન્યૂઝ કઈ રીતના ઇમ્પોર્ટન્ટ છે, જ્યારે પણ તમે વુમેન એમ્પાવરમેન્ટ કે પછી એની વાત કરો તો આમાંથી ખાસ એવા નામ આપણને મળી જાય છે. જેમ કે શું નામ છે, હરિની શિવકુમાર છે જેને અર્થ રિધમ યુઝ કર્યું છું. પછી બીજા છે કે કિરણ મઝુમદાર શો છે જેને બાયોકોન એસ્ટાબ્લિશ કર્યો છે. પછી મીનાક્ષી ખાતી છે જેને મનીકૃતિ આઈપન પ્રોજેક્ટ કરીને છે એ યુઝ કર્યું છે. ફોક પેઇન્ટિંગનું એમનું આખું બિઝનેસ છે. તો તમે આવા જો આવા વુમેન એન્ટરપ્રેનર તમે કોટ કરશો, જેન્ડર ડેવલપમેન્ટ કેવી રીતના કે આવી રીતે એનેક્ડોટ તમે સ્ટાર્ટ કરશો તો ઇટ વુડ બી માર્ક બુસ્ટર ફોર યુ. બરોબર. તો આપણે જોઈ લીધું કે આ કઈ રીતના યુઝ કરી શકે છે. ન્યૂઝપેપર એવું નથી કે ખાલી તમને એક ફેક્ટ્સ કામમાં આવી શકે છે. તમારે ડિસાઇડ કરવાનું છે કે ન્યૂઝ તમે કઈ રીતના યુઝ કરી શકો છો. તો ધીસ વોઝ ઓફ 15th January ન્યૂઝપેપર.